જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, ફરી પાછા ભેગા થયા નવા ટોપિક સાથે. બરાબર, અત્યાર સુધી આપણે કલ્લોલમાં પાઠ 7 ભણી ગયા, ઘણું બધું શીખ્યા, અભિનય ગીત ગાયા, નવી નવી વાર્તાઓ સાંભળી, નવી નવી પ્રવૃત્તિઓ કરી. મજા આવે છે ને? તો હવે આજે આપણે પાઠ 8 કયો છે, સોય, સંચો અને સાબુ, તેમાં આપણે હવે આગળ વધીશું. પણ તેની શરૂઆત એક નાનકડું ગીત ગાઈને કરીશું. તમારે ગાવું છે? ઓકે, ચલો ગાઈએ. તમારી જગ્યા પર ઊભા થઈ જાઓ. ટ ટ ટ ટ ટપાલી હું, ટપાલ સૌને પહોંચાડું છું. ક ક ક ક કાગળ વહેંચું, પોસ્ટ કાર્ડ પર બીડિયા વહેંચું. સારા માઠા સંદેશાથી સુખડા વહેંચો, દુખડા વહેંચો. મની ઓર્ડર જો આવે કોઈનો, ર ર ર ર ર રૂપિયા વહેંચો. ટ ટ ટ ટપાલી હું, ક ક ક ક કાગળ વહેંચો, ર ર ર ર રૂપિયા વહેંચો. અરે બાળ મિત્રો, આ ગીત કેવું લાગ્યું તમને? મજા આવી ને? કારણ કે આપણો પાઠ પણ એવો જ છે. તો ચલો હવે આપણે જોઈએ, આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. તો તમે તૈયાર છો ને? તો ચલો આપણે પ્રવૃત્તિ તરફ જઈએ. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણે અહીં પ્રવૃત્તિ જોઈએ. અહીં લખ્યું છે, પહેલું શું થાય ચિત્રોને ઉદાહરણ મુજબ નંબર આપો. અહીં પહેલા ચિત્ર આપ્યા છે, બરાબર છે, તેમાં નીચે નંબર પણ આપ્યા છે. એટલે કે અહીં એક નંબર આપ્યો છે, તેમાં કાપડ છે. ત્યારબાદ બીજા નંબર પર દરજી તેનું માપ લે છે, એટલે તેને બીજો નંબર આપ્યો છે. ત્રીજા નંબર પર અહીં કાપડનું કટિંગ કર્યું છે, બરાબર. અને ચોથા નંબર પર દરજી એક કાપડ સીવે છે. એટલે કે એક પછી એક ક્રમમાં શું થાય તે મુજબ આપણે ચિત્ર જોઈને નંબર આપવાના છે. જો ચલો હવે આપણે બીજા ચિત્ર પર જઈએ. આ 4 ચિત્ર આપ્યા છે, બરાબર. તો હવે પહેલો નંબર કોને આપીશું? હા, અહીં ફ્રોક તૈયાર છે, એટલે કે નવું ફ્રોક આપણે લાવ્યા છીએ, તો આને એક નંબર આપીશું. ત્યારબાદ તેણીએ ફ્રોક પહેર્યું છે, તો તેને આપણે 2 નંબર આપીશું, બરાબર. હવે ફ્રોક પહેર્યા પછી આપણે તેને ધોવું તો પડે ને, તો મમ્મી ધોવે છે, તો તેને 3 નંબર આપીશું. અને ધોયા પછી સૂકવ્યું છે, એટલે તેને આપણે 4 નંબર આપીશું. ઓકે ફ્રેન્ડ્સ, તો તમને સમજ પડી ગઈ? ચલો હવે આપણે ત્રીજા ચિત્ર પર જોઈએ. અહીં તો સરસ મજાની લાકડાની કાર છે ને? અરે વાહ, મજા આવે હને ગાડીમાં બેસીને ફરવાની. ઓકે, તો આપણે જોઈએ. અહીં સુથાર રંધો લઈને લાકડું લીસું કરે છે. અહીં લાકડા આપ્યા છે અને અહીં હથોડીથી કંઈક બનાવે છે, બરાબર. તો આપણે જોઈએ પહેલા શું આવશે, લાકડું, તો એને 1 નંબર આપીશું. ત્યારબાદ રંધાથી સુથાર લાકડાને લીસું કરે છે. કંઈ પણ વસ્તુ બનાવી હોય લાકડાથી, તો સુથાર પહેલા રંધાથી તેને લીસું કરે, એટલે એ વસ્તુ સરસ બને. ત્યારબાદ સુથાર હથોડી અને કરવત વડે ગાડી બનાવે છે, એટલે તેને 3 નંબર આપીશું. અને આપણી ગાડી તૈયાર થઈ ગઈ, એટલે તેને 4 નંબર આપીશું. ઓકે ફ્રેન્ડ્સ, ચલો હવે આપણે ચોથું ચિત્ર જોઈએ. અહીં કુંભાર માટી ખૂંદે છે. અહીં મટકા આપ્યા છે, અહીં માટીનો ઢગલો છે અને અહીં કુંભાર ચાકડા પર ઘડો બનાવે છે. ઓકે, તો તમને શું લાગે છે પહેલા કયું ચિત્ર આવશે? હા, માટીનું ચિત્ર. ઓકે ફ્રેન્ડ્સ, ત્યારબાદ કુંભાર માટીને ખૂંદે છે, એટલે તેને 2 નંબર આપીશું. ત્યારબાદ કુંભાર ચાકડા પર કુંજો બનાવે છે, એટલે તેને 3 નંબર આપીશું. અને અહીં આપણા કુંજા તૈયાર થઈ ગયા છે, એટલે તેને 4 નંબર આપીશું.
तो फ्रेंड्स तमने समझ पड़ी गई ने, तो आ तमारे तमारी चोपड़ी मां करवानु छे। फ्रेंड्स तो प्रवृत्ति करवानी मजा आवी ने। हवे पार्ट आठ मां तमे वार्ता पण सांभळी छे, बिल्लीनी सवारी, बराबर छे। बिल्लीने क्यां जवू हतू? दिल्ली जवू हतू, पण तेना माटे तेने केटली बधी वस्तुनी जरूर पड़ी, बराबर छे। तो ते वार्तामां घणा बधा कारीगरोना नाम आवे छे, बराबर, जेम के वणकर, पिंजारो, सुथार, धोबी, आ बधा कारीगरो। तो तमने खबर छे आ बधा कारीगरो कया कया साधनो वापरे छे? तो चलो आपणे ते जोईए। ओके फ्रेंड्स, तो आपणे अहीं जोईशुं के कया कारीगर कया साधन वापरे छे। अहीं साधन आप्या छे, इस्त्री, कातर, मेजर टेप, करवत अने साबु। अने अहीं लख्युं छे कोण वापरे, एटले के आ बधा साधन कया कारीगर वापरे तेनुं अहीं नाम लखवानुं छे। पहेलामां आप्युं छे इस्त्री, अने तेनी सामे लख्युं छे धोबी, एटले के धोबी कपड़ा धुवे अने इस्त्री करे। हवे बीजो शब्द जोईए, कातर। तो मने कहेशो कातर कोण वापरे? हा, दरजी। तो अहीं लखीशुं दरजी, बराबर छे। त्यारबाद नीचे आप्युं छे मेजर टेप। हवे मने कहेशो मेजर टेप कोण वापरे? हा हा बोलो। हा, सुथार पण तेनो उपयोग करे अने दरजी पण करे, बराबर। तो आपणे अहीं सुथार लखीशुं। त्यारबाद करवत, बराबर। लाकड़ाने कापवा माटे सेनो उपयोग थाय? करवतनो। तो करवत कोण वापरे? सुथार। तो अहीं लखीशुं सुथार। अने साबु कोण वापरे? हा, धोबी। कपड़ा धोवा माटे साबु कोण वापरे? धोबी। हवे अहीं बाजूमां साधन आप्या छे, चाकड़ो, हथोड़ी, पॉलिश ब्रश, सीववानो संचो अने धोको। अहीं कोण वापरे तेना नाम लखवाना छे। चलो, चाकड़ो कोण वापरे छे? हा, बराबर, कुंभार चाकड़ो वापरे छे। चाकड़ानी मदद थी ते माटी माथी नवा नवा साधनो बनावे छे। हवे एना पछी आप्युं छे हथोड़ी। हथोड़ीनो उपयोग कोण करे छे? एकदम साची वात, सुथार। त्यारबाद पॉलिश ब्रश, बराबर। એ કોણ આ સાધન કોણ વાપરે છે? કોણ વાપરે છે? હા, મોચી, બરાબર। મોચી બૂટ ચંપલ સીવે અને બૂટને પોલિશ પણ કરે છે। ત્યારબાદ છે સીવવાનો સંચો, બરાબર। કપડાં કોણ સીવે છે? દરજી કે મોચી? હા, દરજી। તો સીવવાનો સંચો કોણ વાપરે છે? દરજી। તો અહીં આપણે લખીશું દરજી। અને છેલ્લું છે ધોકો, બરાબર। કપડાં ધોવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે? ધોકાનો। તો ધોકો કોણ વાપરે છે? ધોબી। ઓકે ફ્રેન્ડ્સ, તો તમને અહીં જોયું કે કયા સાધન કયા કારીગર વાપરે છે। તો હવે તમારે તમારી ચોપડીમાં આ કારીગરોના નામ લખવાના છે। તો ફ્રેન્ડ્સ, આજે આપણે પાઠ આઠમાં ઘણી પ્રવૃત્તિ કરી અને કયા કારીગરો કયા સાધનો વાપરે છે તે પણ જોયું। તો હવે તમારે ભૂલવાનું નથી, તમારી ચોપડીમાં તે તમારે લખવાનું છે। તો તમે લખશો ને? તો હવે આપણે ફરી મળીશું નવા ટોપિક સાથે। બાય।